નમસ્કાર મિત્રો, આજે આપણે ફરીથી એક ખેડૂતના ખેતરમાં આવી ગયા છીએ અને આજે આપણે એક જબરદસ્ત આપણી પ્રોડક્ટ માય લાઇફસ્ટાઈલ કંપનીનું ઇન્ડિયા એગ્રો બ્રાન્ડનું રિઝલ્ટ આપણે લાઈવ નજર સમક્ષ ખેડૂતના મોઢે સાંભળવાના છીએ અને જોવાના છીએ કે શું રિઝલ્ટ છે. તો આપણે પરિચય આપશું. એમનું નામ? મારું નામ રાજેશ કુમાર છે. રાજેશ કુમાર. ક્યાંથી તમે? ગામ બીબીની વાવ, ગામ બીબીની વાવ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. રાઈટ. અને એમને કપાસની અંદર આપણી કઈ પ્રોડક્ટ વાપરી તમે? પહેલાં તો ભૂવસ્ત્ર પાયામાં વાપરી દીધું. ભૂવસ્ત્ર પાયામાં વાપર્યું. ત્યારે પછી લગભગ 30 દિવસની આજુબાજુ મેં એમાં સ્પ્રે અને ગ્રો મેજિક. એમાં સ્પ્રે ગ્રો મેજિક વાપર્યું. ગ્રો મેજિકના કેટલા છંટકાવ કર્યા? એક જ કર્યો. એક જ વખત હજુ કર્યો છે અને હજુ બીજી વખત હવા કરવાનો છે. શું રિઝલ્ટ છે રાજુભાઈ આપણી પ્રોડક્ટ વાપરવાથી? આપણી પ્રોડક્ટ વાપરવાથી રિઝલ્ટ પાવરફુલ રિઝલ્ટ છે. ગ્રોથ બી એવો થયો છે અને જીંડવા પણ છે. જીંડવા બી કમ્પ્લીટ આવી બેસાડ સારો છે. હજુ તો શરૂઆત છે ખેતરની. તમે જોઈ શકો છો કે બહુ સરસ રિઝલ્ટ છે. પણ એક રિઝલ્ટની જ્યારે હું વાત કરું છું ત્યારે એક વાત, આજે ગુજરાતની અંદર જે છેલ્લે વરસાદ પડ્યો એની અંદર કપાસની અંદર લગભગ સાબરકાંઠા અને અરવલ્લીની અંદર 90% ખેડૂતોને સુકારાનો પ્રોબ્લેમ છે. હવે હું તમને આપણે પ્રોડક્ટનું જે બીજું બેનિફિટ બતાવવા માગું છું એ છે કે જે ખેડૂતે આપણી પ્રોડક્ટ નથી વાપરી તો એ ખેડૂતની શું હાલત છે. તો હું કેમેરા પર્સનને કહેવા માગીશ કે એ ખેતરમાં આપણે જવા જઈ રહ્યા છીએ કે જ્યાં હાલત શું છે તમે જોઈ શકો છો કે વરસાદની ઇફેક્ટ આજે આવા લગભગ આજુબાજુમાં કેટલા બી, સામે બીજું એક ખેતર છે, બીજું ખેતર છે, ત્યાં પણ આ જ પરિસ્થિતિ છે. આવા લગભગ અરવલ્લી, સાબરકાંઠા અને પેલી બાજુ બી એ જ પરિસ્થિતિ છે. મતલબ 90% કપાસની અંદર આ પ્રશ્ન છે. જ્યારે તમે બીજી બાજુ આપણી પ્રોડક્ટનું આ લાઈવ એક્ઝામ્પલ જોઈ શકો છો કે ભૂવસ્ત્ર ગ્રો મેજિકનું જે રિઝલ્ટ છે એ જબરદસ્ત છે. તો હું ખેડૂત મિત્રોને ખાલી, સાહેબ તમે શું કહેવા માગો છો ખેડૂત મિત્રોને? હું તો એટલું જ કહીશ કે આ ગ્રો મેજિક, એમાં ભૂવસ્ત્ર, એમાં સ્પ્રે, આ જે ઇન્ડિયા ગ્રોની જે પ્રોડક્ટ છે એ જ વાપરવી જોઈએ. એ જ વાપરવી જોઈએ. તમે જોઈ શકો ને લાઈવ એક્ઝામ્પલ છે તમારા વચ્ચે કે આપણી પ્રોડક્ટ વાપરવાથી વરસાદના પાણીની પણ ખરાબ અસર થવા નથી દીધી. અને આજે એક બી આખા ખેતરની અંદર એક બી છોડ સુકાયો નથી. તમે આ ખેતરની અંદર જોઈ શકો છો કે શું પરિસ્થિતિ છે. તો રિક્વેસ્ટ છે ઓલ ખેડૂત મિત્રોને આ વિડીયોના માધ્યમથી કે મેક્સિમમ લોકો આપણી જે છે એ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરો. સારી ખેતી, સ્વસ્થ ખેતી અને હેલ્ધી ખેતી અને જોડે વેલ્ધી ખેતી કરો એવી પ્રભુને પ્રાર્થના સાથે થેન્ક યુ સમય આપવા બદલ આભાર.